चलो बेटा, हवे जुओ, आजे आपणे शुं भणीशुं, बराबर ध्यान राखजो। तो जो अत्यार सुधी कोष अंगेनी घणी बधी सामान्य माहिती आपणे भणी गया, पण आजे शुं? तो चलो, मारो पहेलो ज प्रश्न तमने छे कि चलो कूतरू लईए, बिलाड़ी लईए, मनुष्य लईए, शुं दरेकना कोषनो आकार सरखो होय? ना, तो दरेकना कोषनो आकार सरखो होतो नथी। चलो, दरेकना कोषनो कद सरखो होय? तो दरेकना कोषनो कद पण सरखो होतो नथी। अने ए ज रीते शुं दरेकना कोषना कार्य सरखा होय? तो के ना, દરેકના કોષના કાર્ય પણ સરખા હોતા નથી। તો ચલો, આપણને માલુમ પડી ગયું કે દરેકના કોષના કદ સરખા નથી, કે દરેકના કોષના કાર્ય સરખા નથી, કે દરેકના કોષના આકાર સરખા નથી। તો એનો મતલબ કોષના કદ, આકાર અને કાર્ય આ ત્રણ બાબતમાં ભિન્નતા જોવા મળે। તો ચલો બેટા, કોષમાં કેટલી બાબતમાં ભિન્નતા જોવા મળે? ત્રણ બાબતમાં। ચલો, કઈ કઈ ત્રણ બાબતમાં? વેરી ગુડ, કદ, આકાર અને કાર્ય આ ત્રણ બાબતમાં ભિન્નતા જોવા મળે। ચલો બેટા, હવે તમારું માઇક બંધ કરી દેજો પાછું। જો બેટા, જવાબ આપ્યા પછી માઇક બંધ કરી દેવાનું। તો અહીંયા આગળ સૌથી પહેલા આપણે વાત શું કરવાની છે? તો સૌથી પહેલા આપણે વાત કરવાની છે કે કોષના કદમાં વિવિધતા, પછી કોષના આકારમાં વિવિધતા અને પછી કોષના કાર્યમાં વિવિધતા। એનો કે ત્રણ વિવિધતા આપણે જોવાની છે। ઇવન ચલો આપણે આપણું જ શરીર લઈ લઈએ, આપણું જ શરીર। ચલો, મારું શરીર છે તો શું મારા શરીરમાં દરેક કોષના કદ, આકાર અને કાર્ય સરખા હશે? ના, તો દરેકે દરેકના શરીરની અંદર કોષના કદ, આકાર અને કાર્ય સરખા નથી હોતા ભાઈ। ચલો, ક્લિયર? ઓકે, તો સૌથી પહેલા જુઓ બેટા, હવે આપણે અહીંયા આકારમાં વિવિધતાની પહેલા વાત કરવાની છે। કવિ, આકારમાં શું વિવિધતા હોય? તો સાંભળો, માઇક બંધ રાખજો હવે અત્યારે। કવિ, આ છે રક્તકણ, મનુષ્યના રક્તકણ। ચલો, તમે જોઈ શકો છો મનુષ્યના રક્તકણ। આ સપાટી જુઓ, આ સપાટી અંતર્ગોળ છે, આ સપાટી પણ અંતર્ગોળ છે। તેનો મતલબ રક્તકણની બંને સપાટી અંતર્ગોળ છે, એટલે એને કહેવાય દ્વિઅંતર્ગોળ। તો દ્વિઅંતર્ગોળ છે અને ઘણા રક્તકણો આમ દ્વિઅંતર્ગોળ પણ આમ ગોળાકાર હોય, રૂપિયાના સિક્કા જેવા। તો કોક એમ પૂછે કે રક્તકણનો આકાર કેવો છે? તો તમે શું લખશો? વેરી ગુડ, તો રક્તકણનો આકાર છે ગોળ અને દ્વિઅંતર્ગોળ। હવે રક્તકણ છે શું? હું તમને કહી દઉં, રક્તકણ એ આપણા રુધિરમાં આવેલો એક કોષ છે જેનું કામ છે ઓક્સિજનનો સપ્લાય કરવાનું। આપણે જે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ ને, એ ઓક્સિજન અનેક કોષો સુધી પહોંચાડવાનું કામ આ રક્તકણનું છે। તો ચલો બેટા, નીટમાં પૂછાય રક્તકણનો આકાર કેવો, શું લખશો? વેરી ગુડ, ગોળ અને દ્વિઅંતર્ગોળ। હવે સાંભળો બેટા, આપણા શરીરમાં અને આપણા રુધિરમાં આવો ને આવો જ એક બીજો કોષ પણ છે જેનું નામ છે શ્વેતકણ। ચલો, શ્વેતકણ, જેમ પેલો રક્તકણ હતો તેમાં છે શ્વેતકણ। તો હવે પ્રશ્ન થાય કે શ્વેતકણનો આકાર કેવો? તો સાંભળજો, તો શ્વેતકણનો આકાર અનિયમિત હોય, કોઈ આકાર જ નક્કી નહીં ભાઈ, કશો જ આકાર નક્કી નહીં, અનિયમિત। તમે અહીંયા આકૃતિ જોઈ શકો છો, જો બેટા, તો આ શ્વેતકણ મેં દોરેલા છે,
तो श्वेत कण नो आकार जो कशुज नक्की नहीं, मैं त्रण श्वेत कण दोरिया छे। बोलो आकार में वेराइटी विविधता जोवा मळे छे के नहीं? हा के ना? हाँ, तो श्वेत कण नो आकार अनियमित होय। हवे सांभळो बेटा, अमीबा नो आकार पण अनियमित होय के ना होय? हाँ, एटले घणा लोको श्वेत कण आकार ने एमेबॉइड प्रकार नो आकार पण कहता होय छे। एमेबॉइड, एमेबॉइड एटले अमीबानी जेम अनियमित आकार। एटले याद रखजो, नीट में प्रश्न पूछाय कि भाई श्वेत कण नो आकार केवो, तो केवो अनियमित। अनियमित एटले के एमेबॉइड। हाँ, अने गुजराती में एने अमीबा सम आकार पण कहेवाय। तो जो बेटा, लोहीना बे कोषो, एक रक्त कण अने एक श्वेत कण, बोलो बन्ने ना आकार में बोलो विविधता छे के नहीं? हाँ, हमने मु आकृतिओ बताऊ छु तमने, स्क्रीन शेयर करीने चिंता ना करता, बहु मस्त मस्त आकृतिओ छे, बराबर। तो चलो, तो बे कोषो ना आकार में तो विविधता आपणने बे थई गई। हवे एक त्रीजो कोष लईए, ध्यान राखजो बेटा, अने त्रीजो कोष छे आपणो स्तंभीय अधिच्छद पेशी नो कोष। साहेब आ नाम मैं पहली वार सांभळ्यो, आ स्तंभीय अधिच्छद पेशी एटले शू? ए गोडाओ नवमा धोरण में आई गयो, बोलो आई गयो कि ना आई गयो? हाँ, नवमा धोरण में प्राणी पेशी वालो पाठ आवतो हतो, अने प्राणी पेशी वाला पाठ में बोलो अधिच्छद पेशी आवती थी कि नहीं आवती? हाँ, तो आ अधिच्छद पेशी पहला हूँ तमने समझाई दू। तो भाई आपड़ा शरीर में जुदा जुदा अंगों पर एक चौक्स आवरण रचव पड़े, जम के अपनी चामड़ी नु आवरण तो एक विशिष्ट आवरण कहवाय, एज रीते आपणो अंदर फेफसा होय तो फेफसा ने पण एक आवरण रचव पड़े, एज रीते जठर होय तो जठर ने पण आवरण रचव पड़े। तो अहीं जे ते अंगनी उपर आवरण रचवानी जवाबदारी ए अधिच्छद पेशी नी होय, अधिच्छद पेशी ए आवरण रचे। पर हाँ, ए अधिच्छद ना कोषों ना आकार अलग अलग होय। आवरण रचती अधिच्छद पेशी घणी वखते लादी जेवी चपटी होय, तो घणी वखते थांभला जेवी लांबी पण होय। तो बोलो, जे अधिच्छद पेशी थांभला जेवी लांबी होय तो एने कई अधिच्छद पेशी कहेवाय? तो स्तंभी अधिच्छद, तो स्तंभी अधिच्छद पेशी छे। जो बेटा, एना कोषो जो एकदम लांबा अने सांकड़ा थांभला जेवा छे के नहीं? हाँ, थांभलो एटले के स्तंभ केवो होय? लांबो अने सांकड़ो। थांभलो तो जोयेलो छे के नहीं? हाँ, बोलो थांभलो केवो होय? लांबो अने सांकड़ो होय। तो आ कोषो पण लांबा अने सांकड़ा छे एटले एने स्तंभीय अधिच्छद पेशी कहेवाय। तो जो बेटा, त्रण कोषोना आकार में पूरा कर्या, हूँ पूछू एटलो मने जवाब आपजो। चलो, मनुष्यना रुधिर में रहेला रक्तकण एनो आकार केवो? गोल अने द्विअंतर गोल, वेरी गुड। चलो, ए ज रीते मनुष्यना रुधिर में रहेलो श्वेतकण, चलो एनो आकार केवो? हाँ, तो अनियमित आकार एटले के अमीबासम एटले के एमेबॉइड प्रकारनो आकार। चलो, ए ज रीते शरीर में रहेली स्तंभीय अधिच्छद पेशी, चलो एनो आकार केवो? लांबो अने सांकड़ो कोष, वेरी गुड। चलो, अवाज बवाज तो क्लियर आवे छे ने बधाने? कोईने तकलीफ नथी ने? ओके, चलो बेटा, हवे चौथो कोष जोईए। चलो, चौथो कोष छे जेनु नाम छे चेताकोष। नाम तो सुना ही होगा, चेताकोष अपना शरीर में संदेशों लावानू ने लई जवानू काम करे। दाखला तरीके, मने पगे कांटो वागे तो आए बोलो मारा मगज ने जाण थई जाए कि ना थई जाए? हाँ, ते जाण कोण करे? चेताकोष। तो मने पगे कांटो वागे तो आए मगज ने जाण थई जाए छे, ते जाण करे छे चेताकोष। तो चेताकोष केवो छे? तो चेताकोष ए शाखित
અને સૌથી લાંબો છે. જો બેટા આ ચેતાકોષ મેં દોર્યો, જો એની આ પહેલી શાખા, આ બીજી શાખા, આ ત્રીજી શાખા, આ ચોથી શાખા, પાંચમી શાખા, છઠ્ઠી શાખા, ઘણી બધી શાખાઓ પડે. એટલે જ ચેતાકોષ તો બોલો કેવા પ્રકારનો કીધો, શાખિત. અને પાછો સૌથી લાંબો છે. સૌથી લાંબો એટલે કેટલો ખબર છે? બોલો કોઈને ખબર છે કેટલો લાંબો હોય? તો લગભગ આશરે 100 સેન્ટીમીટર જેટલી લંબાઈ ધરાવે. બરાબર. ચલો બેટા, કિંજલ પરમાર અને ધ્રુવ ચૌધરી તમારા માઇક ખુલ્લા છે બેટા, માઇક બંધ રાખો. જ્યારે જવાબ આપવાનો હોય ત્યારે જ માઇક ખોલવાના બેટા, પછી જવાબ આપીને પછી બંધ કરી દેવાના. તો ચલો બેટા, તો ચેતાકોષ એ સૌથી લાંબો અને શાખિત કોષ છે. સૌથી લાંબો એટલે કેટલો? તો આશરે 100 સેન્ટીમીટર લાંબો. 100 સેન્ટીમીટર 1 મીટર બરાબર થયો, વિચારો. તો ચલો આ કોષ વિશે વાત પૂરી કરી દીધી. તો અહીંયા આપણે લેક્ચરની શરૂઆતમાં જ વાત કરી કભી કોષોના આકારમાં વિવિધતા હોય છે, કોષોના કદમાં વિવિધતા હોય છે અને કોષોના કાર્યમાં વિવિધતા હોય છે. તો હાલ આપણે કઈ વિવિધતા જોઈએ છીએ? આકારમાં વિવિધતા જોઈએ છીએ. આકારમાં વિવિધતા, અને એ આકારમાં વિવિધતા આપણે 4 કોષોમાં જોઈ. ચલો, એક રક્તકણમાં જોઈ, એક શ્વેતકણમાં જોઈ, એક સ્તંભી અધિચ્છદમાં જોઈ, એક ચેતાકોષમાં જોઈ. તમે એક માર્ક કર્યું, બોલો 4 કોષ. બોલો, વનસ્પતિના કોષો લીધા છે કે પ્રાણીના કોષો લીધા છે? પ્રાણીના કોષો લીધા છે. બરાબર. તો ભાઈ વનસ્પતિનો ખોટું લાગે કે ના લાગે યાર? હે, તમે ક્યાંક પ્રાણી છો, મનુષ્ય એક પ્રાણી છે, હિતેશભાઈ તમે પ્રાણી છો એટલે તમે પ્રાણીના કોષોની વિવિધતા બતાવી દીધી, અમે વનસ્પતિને આવું કરવાનું કે હાવ? એટલે આ ભાઈ બસ વનસ્પતિના પણ એનો સંતોષ થાય છે. એક બે ઉદાહરણ લઈ લઈએ. તો ચલો બેટા, તો વનસ્પતિના કોષોની અંદર જે વિવિધતા હોય એની જરા વાત કરીએ. તો જલવાહિનીકી, ભાઈ ઓળખો છો જલવાહિનીકીને? બોલો, જલવાહિનીકી એટલે કઈ પેશીનો ઘટક છે આ? હા, તો વનસ્પતિમાં પાણીનું વહન કરતી જે જલવાહક પેશી છે ને, એ જલવાહક પેશીનો આ એક ઘટક છે. હા, પોષક તત્વોનું પણ પોષક તત્વો ના કહેવાય બેટા, પાણી અને ખનિજ તત્વો કહેવાય. પોષક તત્વ એટલે તો ખોરાક થયો, એનું વહન તો અન્નવાહક પેશી કરે. બરાબર ને ભાઈ? હા, એટલે પોષક તત્વ અલગ છે, ખનિજ તત્વ અલગ છે. એટલે આ જલવાહક પેશી છે ને એ પાણી અને ખનિજ તત્વનું વહન કરે. પોષક તત્વનું વહન કે તો અન્નવાહક પેશી આવે. તો ચલો, તો હવે જરા વનસ્પતિનો ખોટું લાગ્યું તું, મને સમાચાર મળ્યા કે હિતેશભાઈએ તો લેક્ચરમાં ખાલી પ્રાણીના કોષોની જ વિવિધતા કીધી. બરાબર, આવું ના ચાલે હિતેશભાઈ, તમે અન્યાય કર્યો. એટલે મેં કીધું યાર એવું નતું, બસ તારો વારો લઈ લઉં. તો હવે મેં વનસ્પતિના કેટલાક કોષો લીધા, એની વિવિધતા ચેક કરી, તેમાં જલવાહિનીકી આવી. જલવાહિનીકી એટલે પાણી અને ખનિજ તત્વોનું વહન કરતી જે જલવાહક પેશી છે એનો ઘટક છે. હવે બોલો એક મિનિટ, એને તો બોલો ઊંચી ઊંચી વનસ્પતિમાં ઠેક જમીનમાંથી પાણીને ઠેક ઉપર સુધી લઈ જવાનું કે નહીં? હા, તો બોલો આ જે જલવાહિનીકી છે એનો કોષ પણ કેવો હશે? લાંબો. તેનો કોષ પણ લાંબો હશે. ભૂલ ના થાય, જો એમ કે લાંબો અને શાખિત, લાંબો અને શાખિત તો શું લખશો? તો ચેતાકોષ. હા, પણ એમ કે ખાલી લાંબો તો જલવાહિનીકી. એટલે કમ્પ્લીટ ને? હા, ચલો માઇક બંધ કરી દો હવે. ચલો બેટા, હવે વનસ્પતિનો એક બીજો કોષ પણ લઈ લઈએ, જેનું નામ છે મધ્યપર્ણ પેશી. હવે હા, આ નામ લગભગ તમે સાંભળેલું નહીં હોય. મધ્યપર્ણ પેશી શું છે હું સમજાવી દઉં. ચલો તમને
तो वनस्पति नु जे पांदड़ो है ने पांदड़ो एनो छेद लेवानो। तो पांदड़ा नो छेद लई अने माइक्रोस्कोप में तमे जोशो तो ये पांदड़ा नी अंदर आवा गोल के लंब गोल एवा कोषो देखाशे। तो बस ये जे गोल के लंब गोल कोषो देखाय छे ये मध्यपर्ण पेशी छे। हूँ फरीथी कहूँ छूँ बेटा, मध्यपर्ण पेशी जोवी होय तो वनस्पति नु पांदड़ू लो, पांदड़ू लई एनो छेद लो अने ए छेद माइक्रोस्कोप में तमे जो तो तमने गोल के तो लंबगोल कोषो देखाय। अने गोल के तो लंबगोल कोषो जे देखाय छे ए बीजुं कशुं नथी, पांदड़ानी वच्चेनी पेशीओ छे के जे पांदड़ानो तमे छेद दीधो तो। એટલે પાંદડાની વચ્ચેની પેશી એટલે એનું નામ શું આપી દેવાય? મધ્યપર્ણ પેશી। તો ચલો બેટા, અહીંયા કેટલા કોષોમાં તમે આકારમાં વિવિધતા જોઈ? છ કોષો। તો છ કોષોના આકારમાં તમે જે વિવિધતા જોઈ એમાંથી કેટલા આમાંથી નીટ શું પૂછાય? આપણો તો મેઇન ફોકસ નીટ ઉપર કરવાનું છે બેટા। तो आमाथी नीट शू पूछाय? तो बोलो जोड़कू बने के ना बने? जोड़कू बने के नहीं? हाँ बोलो। चलो तो आमाथी जोड़कू बने। एक बाजू कोषो ना नाम लखेला होय, बीजी बाजू के कोषो ना आकार लखेला होय, अने पछी के योग्य जवाब पसंद करो। तो बोलो आवड़े के ना आवड़े? हाँ तो आवड़वो ज जोईए। चलो वो कोई ना कोई डाउट छे ना? तो बराबर। पछी परीक्षा में एम पूछाय फरी थी सौथी लांबो कोष तो जलवा है, है? सौथी लांबो चेताकोष। हाँ सौथी लांबो अने एम के खाली तो लांबो कोष तो जलवाई ने के बराबर। એટલે ટૂંકમાં જો શાખી તને લાંબો કે પાછો તો ચેતાકોષ। ઓકે ચલો કોઈ ડાઉટ છે? ઓકે તો ચલો કેટલીક આકૃતિઓ હું તમને બતાવું છું, જરા ધ્યાન રાખજો, એક મિનિટ રાહ જોજો, આપણે સ્ક્રીન શેર કરીએ, તમારે ઓળખવાની છો કે આકૃતિ કઈ છે। चलो बेटा बोलो। हाँ रक्त कण। हवे जोजो बेटा, उतावळ ना करता, उतावळ ना करता। जो बेटा आ जे रक्त कणो देखाय छे एनी सपाटी जो आम गोल छे, पर सपाटी खाड़ावाड़ी छे के नहीं? एटले बोलो गोल अने द्विअंतर गोल कहेवाय के ना कहेवाय? हाँ हवे उतावळ ना करता। चलो बेटा આ આકૃતિ જો, બોલો આસાની આકૃતિ છે, શ્વેત કણની આકૃતિ છે। જો બેટા જુદા જુદા આકારના શ્વેત કણ તમને દેખાય છે કે નહીં? હા પાંચ આકારના બરાબર। બોલો સૌથી મોટો કયો દેખાય છે આમાં? મોનોસાઇટ્સ, વેરી ગુડ, સૌથી મોટો દેખાય છે એની અંદર। જો બેટા એના કોષ કેન્દ્રના આકારમાં પણ ડિફરન્શિએશન છે કે નહીં? જો દરેકના કોષ કેન્દ્રના આકારમાં પણ ડિફરન્શિએશન છે બરાબર। આનું કોષ કેન્દ્ર આવી રીતે જો અખંડીય ખંડીય ખંડીય છે, આનું કોષ કેન્દ્રમાં ખાલી બે જ ખંડ છે, આનું કોષ કેન્દ્ર ગોળાકાર છે, આનું કોષ કેન્દ્ર કિડની આકારનું છે બરાબર। ચલો હવે ત્રીજી આકૃતિ બતાવતા, ચેતાકોષની છે કે નહીં? હા બેટા તમારા અંદર લખવાનું નથી, હો તૃષિત તૃષાલ હું લખીશ। તો ચલો બેટા, તો આ છે બેટા ચેતાકોષની આકૃતિ। હવે ચેતાકોષની આકૃતિમાં કીધું હતું કે સૌથી લાંબો હોય અને શાખિત હોય। તો જો બેટા એક શાખા, બીજી શાખા, ત્રીજી શાખા, ચોથી શાખા, કેટલી બધી શાખાઓ પડી દેખાય છે અને લાંબો અને શાખિત હોય। તો ચલો તો અહીંયા આગળ આપણે જુદા જુદા કોષોની ફિગર પણ આપણે જોઈ લીધી, એનું ચિત્ર પણ આપણે જોઈ લીધું। ચલો સ્ક્રીનશોટ લઈ લો। ઓકે
चलो बेटा, तो अत्यार सुधी आपणो अर्धो लेक्चर थयो तो एनी अंदर आपणे आकारमां विविधता जोई थी, हवे जरा आपणे कदमां विविधता जोईए। हवे जो बहु इंटरेस्टिंग पॉइंट छो, बराबर ध्यान राखजो। चलो अहींया कदमां विविधता, तो मैं शुं कर्युं छे, तमारी अनुकूलता मुजब चढ़तो क्रम ज गोठवी दीधो छे। એટલે શું યાદ રાખવું, થોડું સહેલું પડે તો સાંભળજો બેટા। સૌથી પહેલાં મેં લીધો છે વાયરસ। વાયરસ એટલે કે વિષાણુ, વાયરસને ગુજરાતીમાં વિષાણુ કહેવાય। હવે કદમાં વિવિધતા જોવાની છે, આકારમાં તો જોઈ લીધું બરાબર, તો વાયરસનું કદ કેટલું? તો જો અહીંયા લખ્યું છે 0.02 થી 0.2 માઇક્રોમીટર, એટલે કે એકદમ સૂક્ષ્મ હોય, એકદમ સૂક્ષ્મ। જો 0.02 થી 0.2 માઇક્રોમીટર એકદમ સૂક્ષ્મ છે। ચલો એના પછી બીજો સજીવ જોઈએ જેનું નામ છે માઇકોપ્લાઝમા। હવે સાંભળજો બેટા, આ માઇકોપ્લાઝમાની એક સ્ટોરી છે, એની સાઇઝની બધી વાત તો પછી કરીએ। તો ચલો માઇકોપ્લાઝમાની સાઇઝ કેટલી કીધી છે બેટા? 0.3 માઇક્રોમીટર કીધેલી છે, તેની સાઇઝ 0.3 માઇક્રોમીટર કીધેલી છે। તો ચલો માઇક્રોપ્લાઝમા 0.3 માઇક્રોમીટર એની સાઇઝ છે। હવે જો બેટા, એની એક મસ્ત મજાની સ્ટોરી છે, સાંભળજો। પહેલાં તો આનું નામ માઇક્રોપ્લાઝમા કેમ પડ્યું? તો આની પોષણ પદ્ધતિ ફૂગ જેવી છે, એ ફૂગ નથી, માઇક્રોપ્લાઝમા એક પ્રકારના બેક્ટેરિયા જ છે। પણ ફેર એટલો કે બેક્ટેરિયાની ફરતે કોષ દિવાલ હોય, માઇક્રોપ્લાઝમાની ફરતે કોષ દિવાલ ગેરહાજર હોય, હકીકતમાં એ બેક્ટેરિયાનો પ્રકાર છે। તો ફરીથી બોલું છું બેટા, બોલો માઇક્રોપ્લાઝમા એ ખરેખર કોનો પ્રકાર છે? બેક્ટેરિયાનો જ એક પ્રકાર છે, પણ બેક્ટેરિયા કરતાં કઈ રીતે અલગ પડે છે? હા, બેક્ટેરિયાની ફરતે કોષ દિવાલ હોય, માઇક્રોપ્લાઝમામાં ના હોય, એટલે એને બેક્ટેરિયા કરતાં અલગ કરી દીધો। તો ભાઈ તું બેક્ટેરિયાના ગ્રુપમાં આવતો તો વાત સાચી, પણ તારી પાસે કોષ દિવાલ નથી એટલે તારું અલગ ગ્રુપ, તને માઇક્રોપ્લાઝમા નામ અમે આપી દઈએ। સાથે સાથે એની પોષણ પદ્ધતિ ફૂગ જેવી છે, ફૂગ જેવી, ફૂગ જેમ મરેલા પદાર્થોમાંથી મૃતોપજીવી પોષણ મેળવે, તેમ આ પણ મૃતોપજીવી પોષણ ધરાવે। અને ફૂગને લેટિન ભાષામાં કહેવાય માઇકોટા। લેટિન ભાષામાં ફૂગને શું કહેવાય બેટા? માઇકોટા। શું કહેવાય? માઇકોટા। એટલે માઇકોટા ઉપરથી કયો શબ્દ લીધો? માઇકો અને પ્લાઝમા, પ્લાઝમા એટલે રસ, પ્રવાહી રસ, એને પ્લાઝમા કહેવાય। તો ટૂંકમાં માઇકોપ્લાઝમા નામ કઈ રીતે પડ્યું ખબર પડી? હા, તો ખરેખર ચલો મને જવાબ આપજો, આ માઇક્રોપ્લાઝમા ખરેખર તો બોલો કોનો પ્રકાર છે? બેક્ટેરિયાનો જ પ્રકાર છે, એ વન ટાઈપ ઓફ બેક્ટેરિયા જ છે। પણ ફેર એ છે કે બેક્ટેરિયામાં કોષ દિવાલ હોય, માઇક્રોપ્લાઝમા પાસે નથી, અને સાથે સાથે એની પોષણ પદ્ધતિ કોના જેવી છે? ફૂગ જેવી છે, મૃતોપજીવી, એટલે ફૂગના લેટિન ભાષામાં શું કહેવાય? માઇકોટા, એટલે એનું નામ શું પડી ગયું? માઇક્રોપ્લાઝમા। હવે સાંભળો બેટા, આ માઇક્રોપ્લાઝમા એક આખું ગ્રુપ છે, માઇક્રોપ્લાઝમા એક આખું ગ્રુપ છે જેમાં ઘણા બધા પ્રકારના નાના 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 સૂક્ષ્મજીવ આવે, સમજો બરાબર। એટલે એક ગ્રુપમાં મોટામાં મોટી જો લંબાઈ હોય, એનું કદ હોય તો 0.3 માઇક્રોમીટર છે। તો ચલો હવે ખબર પડી કે માઇક્રોપ્લાઝમાનું કદ કેમ 0.3 કીધું છે, કારણ કે એના સભ્યો લઈએ તો સભ્યોની વધુમાં વધુ સાઇઝ, એના એના અંદર ઘણા બધા પ્રકારના સભ્યો હોય બરાબર, જેમ વાયરસમાં નહીં હોતા ઘણા બધા પ્રકારના વાયરસ, હા જેમ વાયરસમાં ઘણા બધા પ્રકારના વાયરસ હોય, એમાં માઇક્રોપ્લાઝમામાં પણ ઘણા બધા પ્રકારના માઇક્રોપ્લાઝમા છે, એટલે એની મોટામાં મોટી સાઇઝ ગણો તો કેટલી થાય બેટા? 0.3 માઇક્રોમીટર। હવે સાંભળજો બેટા, બરાબર ધ્યાન રાખજો, હવે એક મસ્ત ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી આવે છે બરાબર, અને એ સ્ટોરી તમારા માટે બહુ કામની છે, તમારું કન્ફ્યુઝન દૂર કરી દેશે।
चलो વાત વર્ષો પહેલાની છે. જેમ હાલ કોરોના વાયરસ આવ્યો અને મનુષ્યો ટપોટપ મરવા માંડ્યા, એમ વર્ષો પહેલા એક એવો અજ્ઞાત રોગ આવ્યો જેનાથી જે કેટલ્સ કહેવાય, કેટલ્સ એટલે કે ગાયો ભેંસો એવા વગેરે ઢોર પાલતુ જનાવર, એ એકાએક મરવા માંડ્યા. તો ખાસા બધા વર્ષો પહેલા ઢોરમાં એક એવો અજ્ઞાત રોગ આવ્યો જેનાથી એ જે ઢોર છે, ગાય ભેંસ જેવા ઢોર એકાએક મરવા માંડ્યા. આ વાતની જાણ લુઈ પાશ્ચર ન થઈ. ભાઈ લુઈ પાશ્ચર નામ સાંભળ્યું હશે? નહીં સાંભળ્યું? તો લુઈ પાશ્ચર, એને પાશ્ચ્યુરાઇઝેશન પદ્ધતિની શોધ કરી હતી બેટા. આ લુઈ પાશ્ચર એ વખતનો મહાન માઇક્રોબાયોલોજિસ્ટ હતો, સૂક્ષ્મજીવશાસ્ત્રી હતો. તેને જાણ થઈ કે ભાઈ ફલાણી જગ્યાએ અચાનક અમુક ઢોર મરવા માંડ્યા છે. એ વાતની જાણ લુઈ પાશ્ચર ન થઈ. લુઈ પાશ્ચરની જગ્યાએ પહોંચ્યો, મરેલા ઢોરને જોયા, એનું એનાલિસિસ કર્યું અને એને એનું કારણ જણાવ્યું કે ભાઈ આ બધા જે ઢોર મરે છે ને, એ ઢોર ન્યુમોનિયા નામના રોગના કારણે મરે છે. કોના કારણે મરે છે ભાઈ? ન્યુમોનિયાના કારણે. અને એને એનું પ્રૂફ પણ આપ્યો કે જો આ ઢોરનું ફેફસા જુઓ, ફેફસા, ફેફસામાં એક બહારની બાજુ એક આવરણ હોય, એ આવરણને પ્લ્યુરલ આવરણ કહેવાય. કયું આવરણ કહેવાય? પ્લ્યુરલ, પ્લ્યુરલ આવરણ કહેવાય. અને પ્લ્યુરલ આવરણ ઉપર તમે જુઓ કે આ નાના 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 સૂક્ષ્મજીવ જો ચોટેલા છે, દેખાય છે? તો કે હા, અમને દેખાયા. તો બસ એ સૂક્ષ્મજીવોએ આ ઢોરને ન્યુમોનિયા કર્યો છે. એ સૂક્ષ્મજીવો એ ફેફસાના પ્લ્યુરલ ભાગ ઉપર, એટલે કે બહારના આવરણ પ્લ્યુરલ ભાગ ઉપર ચોટી અને ન્યુમોનિયા કર્યો છે, એનાથી આ ઢોર મરી ગયો છે. તો એ સૂક્ષ્મજીવનું નામ શું? તો એ સૂક્ષ્મજીવ એ વન ટાઈપ ઓફ શું હતા? માઇક્રોપ્લાઝ્મા જ હતા, માઇક્રોપ્લાઝ્મા જ હતા. પણ એ માઇક્રોપ્લાઝ્માનો એવો પ્રકાર હતો કે જે ફેફસાના પ્લ્યુરલ ભાગ ઉપર રહી અને ઢોરને ન્યુમોનિયા કરતો હતો, એટલે એ માઇક્રોપ્લાઝ્માના પેટા પ્રકારને પ્લ્યુરો ન્યુમોનિયા લાઈક ઓર્ગેનિઝમ, એટલે કે પ્લ્યુરોનો પી, ન્યુમોનિયાનો પી, ન્યુમોનિયાના સ્પેલિંગમાં પી અજ્ઞાત આવે, લાઈકનો એલ અને ઓર્ગેનિઝમનો ઓ, પીપીએલ નામ આપ્યો. તો ચલો સ્ટોરી ખબર પડી? એટલે બોલો પીપીએલ એટલે વન ટાઈપ ઓફ શું છે? માઇક્રોપ્લાઝ્માનો જ પેટા પ્રકાર છે. જેમ વાયરસમાં જુદા જુદા પ્રકારના વાયરસ આવે, એમ માઇક્રોપ્લાઝ્મામાં પણ જુદા જુદા પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમ આવે, એ પૈકીનો આ છે પીપીએલ. બોલો એનું નામ પીપીએલ કેમ પડ્યું ખબર પડી? કારણ કે ફેફસાના કયા ભાગ ઉપર રોગ કરતો હતો? પ્લ્યુરલ ભાગ ઉપર ઇન્ફેક્શન કરતો હતો. અને કયો રોગ કરતો હતો? ન્યુમોનિયા. એટલે એનું નામ પડી ગયું પ્લ્યુરો ન્યુમોનિયા લાઇક ઓર્ગેનિઝમ. અને એની સાઇઝ 0.1 માઇક્રોમીટર છે. આમ આમ જોવા જઈએ તો બોલો માઇક્રોપ્લાઝ્મા અને પીપીએલઓ બંનેને અલગ ગણવાના કે એક જ ગણવાનો? એક જ છે. એટલે પરીક્ષામાં આ તો વાત છે, જો પ્રશ્ન પૂછાય બરાબર કે ભાઈ માઇક્રોપ્લાઝ્મા તો 0.3 લખવાની, પીપીએલઓ તો 0.1 લખવાનો, સૌથી નાનો કે તો પીપીએલઓ. પણ પીપીએલઓ ના આપ્યો હોય તો માઇક્રોપ્લાઝ્મા. હાલ વાયરસને ગણશો નહીં, એ વસ્તુ અલગ છે, હું કહું છું કે એમ નહીં ગણવાનું એ. ચલો બેટા ખબર પડી ગઈ આખી વાર્તા, ખબર પડી ગઈ? હા, હવે એને ઉપનામ પણ આપેલું છે બેટા આ માઇક્રોપ્લાઝ્માને. માઇક્રોપ્લાઝ્માને વનસ્પતિ સૃષ્ટિનો જોકર પણ કહેવાય. કેમ? કારણ કે જોકર જેમ વારે ઘડીએ પોતાનું સ્વરૂપ બદલે છે, આકાર બદલે છે, તેમ આ માઇક્રોપ્લાઝ્મા પણ વારે ઘડીએ પોતાનું સ્વરૂપ બદલી શકે છે. હવે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય વનસ્પતિ સૃષ્ટિનો જોકર કયો,
તો શું જવાબ આવશે? માઇકોપ્લાઝમા. પણ ચલો માઇકોપ્લાઝમા ના પીવું હોય તો તો પી પી હેલો હા એટલે કમ્પ્લીટ ને 100% ને બરાબર. ઓકે તો હવે ચલો કોક એમ કે માઇકોપ્લાઝમા અલગ છે ને પીપીએલઓ અલગ છે તો તમે માનશો? તરત જ કહેવાનું કે બે અલગ નથી. તો માઇકોપ્લાઝમા એક સૂક્ષ્મ જીવોનું ગ્રુપ છે કે જેની આજુબાજુ કોષ દિવાલો હતી નથી. હકીકતમાં માઇકોપ્લાઝમા એ વન ટાઈપ ઓફ શું છે? બેક્ટેરિયા જ છે. અને પીપીએલઓ એની અંદર સમાવેશિત સૂક્ષ્મ જીવ છે, ગ્રુપમાં રહેતો સૂક્ષ્મ જીવ છે. તો એક મિનિટ, તો શું પીપીએલઓ ની આજુબાજુ કોષ દિવાલ હોય? ના હોય, કારણ કે પીપીએલઓ કોનો પ્રકાર છે? માઇકોપ્લાઝમાનો. તો માઇકોપ્લાઝમા ગ્રુપના દરેક સભ્યો પાસે કોષ દિવાલ ના હોય, એટલે પીપીએલઓ પણ એનો સભ્ય જ છે, એટલે એની પાસે પણ કોષ દિવાલ ના હોય. ભાઈ ઓકે થઈ ગયું ને? હા, એની આકૃતિ હું પછી બતાવીશ, ચિંતા ના કરો. હિતેશભાઈ બધું પડ્યું છે, બધું બતાવશે, ચિંતા ના કરો. ચલો હવે ત્રીજા નંબરે લાક્ષણિક બેક્ટેરિયા એની સાઈઝ. તો જુઓ અહીંયા પ્રોબ્લમ ક્યાં થશે? જો બેટા ત્રીજું અને ચોથું જુઓ, લાક્ષણિક બેક્ટેરિયાની સાઈઝમાં કેટલી કીધી છે બેટા? 1 થી 2 માઇક્રોમીટર કીધી છે. નીચે બેક્ટેરિયા એની સાઈઝ કેટલી કીધી છે? 3 થી 5. અને તમને ખબર છે કે બેક્ટેરિયા જે છે એને જીવાણુ પણ કહેવાય ગુજરાતીમાં, એ જે લાક્ષણિક બેક્ટેરિયાને લાક્ષણિક જીવાણુ કહેવાય. તો સાહેબ આ તો ભૂલ લાગે છે ચોપડીમાં, અહીંયા લાક્ષણિક બેક્ટેરિયામાં 1 થી 2 માઇક્રોમીટર કીધું છે, બેક્ટેરિયામાં 3 થી 5 કીધું છે. એવું નથી લ્યા, સાંભળો હું તમને સમજાવું. ચલો આપણી હાઈટની વાત કરીએ તો બોલો મનુષ્યની મોટે ભાગે હાઈટ કેટલીથી કેટલે વચ્ચે હોય? દાખલે 100 જણાને તમે અભ્યાસ કર્યો તો એ 100માં મોટા ભાગનાની હાઈટ કેટલાથી કેટલાની હોય? 5 થી 6 ફૂટની વચ્ચે હોય કે ના હોય? મોટા ભાગની 100નો અભ્યાસ કરો ને તમારી લગભગ 99ની હાઈટ 5 થી 6 ફૂટની વચ્ચે હોય. તો એનો મતલબ લાક્ષણિક મનુષ્ય એટલે કે મોટા ભાગના મનુષ્ય, એમ મોટે ભાગે એટલે કે લાક્ષણિક મનુષ્ય એની હાઈટ 5 થી 6 ફૂટ. તો કોક એમ લે સાંભળો કે મનુષ્યની હાઈટ 6.5 ફૂટ, તો શું આ ખોટું કહેવાય? ના, કારણ કે અમુક મનુષ્ય છે કે જેની હાઈટ 6.5 ફૂટ હોઈ શકે, પણ હા મોટા ભાગનાની હાઈટ કેટલી હતી? હા 5 થી 6, એટલે લાક્ષણિક મનુષ્ય તરીકે 5 થી 6 ફૂટ મુકાય. તો બોલો હવે તમને બેક્ટેરિયામાં ખબર પડી ગઈ હશે લાક્ષણિક બેક્ટેરિયાને બેક. તો બોલો મોટા ભાગના બેક્ટેરિયા એની સાઈઝ કેટલી? 1 થી 2 માઇક્રોમીટર. પણ અમુક બેક્ટેરિયાની સાઈઝ 3 થી 5 માઇક્રોમીટર. તો ચલો બેટા કમ્પ્લીટ. ઓકે ચલો, તો જુઓ બેટા ચડતો ક્રમ ગોઠવતો ગયો છું તમારા માટે. વાયરસ 0.02 થી 0.2, માઇક્રોપ્લાઝમા 0.3, પીપીએલઓ 0.1, લાક્ષણિક બેક્ટેરિયા 1 થી 2, બેક્ટેરિયા 3 થી 5. ચલો હાલ જ જે જોયું હતું જેના આકારમાં વિવિધતા હતી, બરાબર રક્તકણ, એ રક્તકણની સાઈઝ કેટલી? હવે રક્તકણ તો ગોળ છે એટલે એનો વ્યાસ ગણવો પડે, હા કે ના? તો એનો વ્યાસ કેટલો છે બેટા? 7 માઇક્રોમીટર. પણ મને નીટનું પેપર પૂછવાનું કે હું તો ત્રિજ્યા પૂછી લઉં, તમે બધા હાથ લખીને જાઓ. વાત સાચી, 3.5 આવે, પણ પેલું શું રક્તકણ દેખાયો નહીં તો તમે હાથ લખ્યો નહીં, એટલે હકીકતમાં વ્યાસ નહીં પૂછ્યો લ્યા, ત્રિજ્યા પૂછી છે. તો બોલો એ ધ્યાન રાખવાનું નીટમાં, બરાબર કે વ્યાસ પૂછ્યો છે કે ત્રિજ્યા પૂછી છે. તો મનુષ્યના રક્તકણનો વ્યાસ 7 માઇક્રોમીટર. ચલો પછી લાક્ષણિક સુકોષ કેન્દ્રી કોષ. બોલો લાસ્ટ લેક્ચરમાં જ આ
આપણે સુકોષ કેન્દ્રી અને આદિ કોષ કેન્દ્રની માહિતી આપી દીધી છે કે નહીં? હા, તો ચલો બેટા, તો લાક્ષણિક સુકોષ કેન્દ્રી કોષ એની અંદર તમે જોઈ લો બરાબર કેટલી સાઇઝ છે, 10 થી 20 માઇક્રોમીટર. વેરી ગુડ. હવે એક સૂચના આપી દો બેટા, જો જે ટાઈમે લેક્ચર હોય ને ટાઈમસર જોડે જાઓ. મેં મહેરબાની કરું બે હાથ જોડું. કાંઈ સાયન્સ એવું છે ને કે લેક્ચરની પહેલી 5 મિનિટ ગઈ ને ભાઈ કોઈ ખબર ના પડે, ગમે તેટલો સહેલો ટોપિક હોય. એટલે મહેરબાની કરીને જે લોકો આજે લેટ જોડાયા છે એ લોકો મહેરબાની કરીને આજે વિડીયો ફરજિયાત જોઈ લે, અને કાલથી આદત પાડી દો તો સવારે 6 વાગે જો તમે જોડાવ છો તો 5:55 અને 6 ની વચ્ચે જોડાઈ જ જવાનું. 6 અને 1 ના થવી જોઈએ. અને 11 વાગ્યાના લેક્ચરમાં જોડાવ છો બરાબર તો કમ્પ્લીટ 10:55 થી 11 ની વચ્ચે જોડાઈ જ જવાનું. કારણ કે 2 મિનિટ ઉપર જતી એ ટોપિક શરૂ થઈ ગયો. પછી 1 મિનિટ તમે પિક્ચર જોવા જાઓ છો, આ તો હવે તો અત્યારે બંધ છે, પણ પિક્ચર જોવા જાઓ, બોલો શરૂઆતનું 10 મિનિટનું પિક્ચર જતું રહે તો થોડું મૂડ ઓછો થઈ જાય કે ના થઈ જાય? હા, તો ભાઈ આ પિક્ચર જ છે અને હિતેશ ભાઈ દાઢીવાળા હીરો છે, તો તમે શરૂઆતની 5 મિનિટ 10 મિનિટ કાઢી દીધી તો મૂડ ના આવે તમને. એટલે મેં 2 હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, સાયન્સની અંદર રેગ્યુલારિટી રાખો, મહેરબાની કરો. ઓકે, તો ચલો બેટા, તો લાક્ષણિક સુકોષ કેન્દ્રી એમાં 10 થી 20 માઇક્રોમીટર. હવે જે મજાની વાત આવે છે, સામૃગ એને અંગ્રેજીમાં કહેવાય ઓસ્ટ્રિચ, એનું ઈંડું હદ છે, એની હદ છે 14 સેન્ટીમીટર. એટલે કે પેલી નાના છોકરાની ફૂટપટ્ટી આવે કે નહીં એટલી સાઇઝનું ઈંડું હોય. હું હમણાં આકૃતિ બતાવું છું. એટલે આને સૌથી મોટો અલગીકૃત કરેલ કોષ કહેવાય. અલગીકૃત એટલે છૂટો પડી શકતો હોય એવો. કારણ કે ઈંડું બોલો છૂટું પડી શકે કે નહીં શરીરથી? હા બોલો, ઈંડું છૂટું પડી શકે કે નહીં શરીરથી? હા, એટલે એને સૌથી મોટો અલગીકૃત કરેલો કોષ પણ કહેવાય સામૃગનું ઈંડું, એટલે કે ઓસ્ટ્રિચનું ઈંડું. પણ સૌથી મોટો કે તો સામૃગનું ઈંડું, પણ બોલો સૌથી લાંબો કે તો ચેતાકોષ. એટલે આ મોટું અને લાંબું જવાબ બદલાઈ જશે. નીટમાં જોવાનું, સૌથી મોટું કીધું છે તો સામૃગનું ઈંડું, પણ સૌથી લાંબો કીધો છે તો ચેતાકોષ. વેરી ગુડ. ઓકે, ચલો કમ્પ્લીટ. તો અહીંયા કદમાં પણ વિવિધતા કહી દીધી. તો જો બેટા, કોષની કેટલી બાબતમાં વિવિધતા હતી? 3 બાબતમાં. પહેલી કઈ વિવિધતા હતી? આકારમાં. બોલો પતી ગયું કે નહીં? બીજી કઈ બાબતમાં વિવિધતા છે? કદમાં. બોલો પતી ગયું કે નહીં? બરાબર. તો ચલો આમાંથી પણ બોલો જોડકું બની શકે કે નહીં? હા, હવે જો બેટા, હવે તમે ભૂલ ક્યાં કરશો? જોજો, હું કેટલાક શોર્ટ ક્વેશ્ચન અહીંયા લખું છું, તમારે જવાબ આપવાના છે. સ્ક્રીનશોટ પાડવાનું બાકી તો પાડી દો. ચલો ચલો સ્ક્રીનશોટ પાડી દો, અને જરા 1 મિનિટ હું ખાલી બ્રેક લઈ લઉં છું. તમે જોડાયેલા રહેજો, હજુ લેક્ચર બાકી છે. ચલો બેટા, હવે જુઓ, હું અહીંયા કેટલાક શોર્ટ ક્વેશ્ચન લખું છું, ભૂલ ના કરતા વિચારીને જવાબ આપજો. ચલો પહેલો, સૌથી નાનો કોષ. બીજું, સૌથી નાનું. ત્રીજું, સૌથી મોટો કોષ. અને ચોથું, સૌથી લાંબો કોષ. ચલો મને જવાબ આપો. ચલો પહેલા પ્રશ્નમાં શું જવાબ આવશે? તો પહેલામાં આવશે માઇકોપ્લાઝમા. પણ માઇકોપ્લાઝમા ના આપ્યું હોય બરાબર તો પીપીએલઓ. અંકો ક્યાંક સાહેબ બંને આપ્યું હોય તો બોલો તો પીપીએલઓ લખવાનું.
કારણ કે પોઈન્ટ વન છે. સાંભળજો બેટા, વિકલ્પ જોવાનો. જો માઇકોપ્લાઝમા આપેલું છે તો માઇકોપ્લાઝમા જવાબ આવશે. જો માઇકોપ્લાઝમા નથી આપ્યું અને પીપીએલઓ આપ્યું છે તો પીપીએલઓ જવાબ આવશે. અને જો બંને આપ્યું છે તો શું જવાબ આવશે? પીપીએલઓ. હવે તમે કહો સાહેબ સૌથી નાનો તો વાયરસ ના થાય. બોલો, સૌથી નાનો તો વાયરસ ના થાય. હા કે ના? તો પછી મેં કેમ અહીંયા માઇક્રોપ્લાઝમા લખ્યું, પીપીએલઓ લખ્યું? વેરી ગુડ. તમે જુઓ તો ખરા પાછળ મેં શબ્દ શું લખ્યું છે, સૌથી નાનો કોષ. અને મેં પરમદાના લેક્ચરમાં જ વાત કરી હતી, વાયરસ એ કોષ છે? વાયરસ તો અકોષીય રચના છે, એની પાસે કોષ જેવું કશું છે જ નહીં. એટલા માટે સૌથી નાનો કોષ કે, યાદ રાખજો નીટ માટે, કે સૌથી નાનો કોષ કે તો માઇક્રોપ્લાઝમા અથવા પીપીએલઓ લખવાનો. હા, એમ કે નીચેનામાંથી સૌથી નાનું શું, અને એમાં પછી ત્રણ વિકલ્પ આપ્યા હોય, આ તો વાત છે કે વાયરસ, પીપીએલઓ, માઇક્રોપ્લાઝમા અને સુકોષ કેન્દ્રી કોષ, તો શું લખશો? તો વાયરસ. નીચેનામાંથી સૌથી નાનું શું? તો વાયરસ. એટલે આ ખબર પડી કે નહીં? 100%. ઓકે, તો ચલો, તો સૌથી નાનું કે તો વાયરસ એટલે કે વિષાણુ. ચલો, સૌથી મોટો કોષ શામૃગનું ઈંડું, શામૃગનું ઈંડું. અને સૌથી લાંબો કોષ તો મનુષ્યનો ચેતાકોષ. ઓકે, હવે ચલો બેટા, હું તમને કેટલાક ફોટોગ્રાફ, હા ફોટોગ્રાફ તો બતાવું છું, પણ એના પહેલાં આમાંથી કેવું કેવું નીટ પૂછાય. તો પહેલાં તો દરેકે દરેકના કદ પૂછાઈ શકે છે. ઓકે, દરેકે દરેકના કદ પૂછાઈ શકે છે, અલગથી યાદ રાખવાના. મેં કીધું એમ ચડતા ક્રમમાં યાદ રાખશો તો બેનિફિટ થશે, બરાબર. પછી જોડકું બનાવી શકે, બોલો બનાવી શકે કે નહીં? હા. પછી જો બેટા, ઉપર ચાર પાંચ સજીવના નામ આપી દીધા હોય, જોજો, બેક્ટેરિયા, માઇક્રોપ્લાઝમા, શામૃગનું ઈંડું અને ચેતાકોષ, એને યોગ્ય ક્રમ પસંદ કરો. એટલે કદની દ્રષ્ટિએ યોગ્ય ચડતો ક્રમ કે યોગ્ય ઉતરતો ક્રમ પસંદ કરો. અને પછી નીચે ચાર વિકલ્પ એ બી સી ડી આપેલા હોય તો બોલો એ ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં એનો ગોઠવી શકો કે નહીં તમે? હા, તો એવા પ્રશ્ન પણ પૂછાય. ઓકે, તો ચલો હમણાં છેલ્લે એવો એક પ્રશ્ન બનાવી હું તમને પૂછું છું, પણ એના પહેલાં હું કેટલીક આકૃતિઓ તમને બતાવી દઉં, જોઈ લો. ચલો, ચલો આ આકૃતિ બોલો શાની છે? વાયરસની છે. જો જુદા જુદા શેપના વાયરસ છે એમાં, જુઓ બેટા, હે આ છે ને એ આ મારો રોયો કોરોના જેવો છે, જો છે કે નહીં? હા, બરાબર. તો આવા તો ઘણા બધા હોય, બરાબર. તો જો જુદા જુદા આકારના વાયરસ તમે જોઈ શકો છો. ઓકે, ચલો હવે આગળ બીજી આકૃતિ બતાવું છું, જરા જોજો. જો બેટા આ શું છે? હા, આ છે માઇક્રોપ્લાઝમા. જો બેટા, ગોર સે દેખો ઇસ કુત્તે કો. ચલો, એની આજુબાજુ બોલો કોષ દિવાલ કસે દેખાય છે? કસે સેલ વોલ લખેલું છે? સેલ વોલ કોષ દિવાલ લખ્યું છે? ના. એટલે મેં કીધું હતું માઇક્રોપ્લાઝમાની આજુબાજુ કોષ દિવાલ હોતી નથી. અને બોલો, આ જીનેટિક મટીરિયલ તરીકે ડીએનએ છે કે નહીં બ્લેક કલરનું? અને આરએનએ પણ છે કે નહીં? હા, તો માઇક્રોપ્લાઝમામાં ડીએનએ અને આરએનએ બંને હોય, બરાબર. જ્યારે વાયરસમાં શું હતું, ડીએનએ અને આરએનએ, કે ડીએનએ અથવા આરએનએ? અથવા આરએનએ, વેરી ગુડ. તો બોલા માઇક્રોપ્લાઝમા, પીપીએલઓ પણ આના જેવો જ હોય, પણ કદમાં ખાલી નાનો હોય. ચલો, એના પછી બહુ મસ્ત આકૃતિ બતાવું.
ચલા શું છે? એટલે સક્કડ ટેટી ચલ્યા. એટલે જો પાછળ કેળા પડ્યા, પાછળ જો સાહેબ કેળા છે, આ તો સક્કડ ટેટી છે. એટલે સક્કડ ટેટી નહીં, સાંભરૂકનું ઈંડું છે, સમજો બેટા. અને જો માની આમ ના આવતું હોય ને તો લેક્ચર પતે ને તો પછી નેટ ઉપર જોઈ લેજો, ઓસ્ટ્રીચ એગ કરીને જોઈ લેજો, તમને ખબર પડી જશે બેટા. બોલો મોટું છે કે નહીં? કોકને મોથામાં માર્યું તો એમરેજ થઈ જાય કે ના થઈ જાય? ઓકે ચલો, તો આજના લેક્ચરમાં બોલો કોઈ પ્રોબ્લેમ નથી ને હવે? હા તો ચલો હવે એક લાસ્ટ, કોઈને સ્ક્રીનશોટ બાકી પહેલાં લઈ લો. ઓકે હવે જો બેટા, કદમાં વિવિધતા પતી ગઈ, આગળ આકારમાં વિવિધતા જોઈ લીધી હતી આપણે. આકારમાં વિવિધતા જોઈ લીધી હતી, હવે બોલો કઈ વિવિધતા બાકી રહી? હા તો હવે કાર્યમાં વિવિધતા બાકી રહી. તો પહેલાં તો એક વસ્તુ યાદ રાખજો કે ખરેખર આ કોષના જે કદ અને આકાર બદલાયા છે ને, એ કાર્ય કયું કરવાનું છે એના આધારે બદલાય. એટલે એનો મતલબ કોષને કયું કાર્ય કરવાનું છે તેને આધારે કોષનું કદ અને આકાર બદલાય. દાખલા તરીકે કોષને વહન કરવાનું છે, કોષનું કામ ચલો માની લો કે વહન કરવાનું છે, તો એ કોષનો આકાર અને કદ બદલાઈ જશે. કોષનું કાર્ય રક્ષણ કરવાનું છે, તો પછી એ કોષનો આકાર અને કદ બદલાઈ જશે. ચલો કોષને સંગ્રહ કરવાનો છે, તો એ બોલો કોષનો આકાર અને કોષનું કદ બદલાઈ જશે. એટલે એનો મતલબ બોલો કોષનું કદ અને આકાર કયો હશે એનો આધાર કોણ? એનું કાર્ય. કોષનું કાર્ય શું છે એના આધારે એનો કદ અને આકાર નક્કી થાય. તો બોલો દરેક કોષ અલગ અલગ કામ કરે કે નહીં? દાખલા તરીકે રક્તકણનું કાર્ય, તો O2 અને CO2 નું વહન. શ્વેતકણનું કાર્ય, શરીરનું રક્ષણ, એટલે કે શરીરનું રોગકારકો સામે રક્ષણ. ચેતાકોષનું કાર્ય, સંદેશાનું વહન વગેરે વગેરે વગેરે. આવું તો લખવા જઈએ તો બોલો દરેક કોષના કાર્ય અલગ અલગ છે કે નહીં? હા તો આજનું આપણું ટાઇટલ શું હતું બેટા? કોષના કદમાં વિવિધતા, કોષના આકારમાં વિવિધતા અને કોષના કાર્યમાં વિવિધતા. તો ચલો બેટા ટોપિક કમ્પ્લીટ. હા તમને એમ થતું હશે કે આ ઇતિહાસે તો આજ બપોરની ઊંઘ બગાડી અમારી. પણ બેટા જો આજે હું લેક્ચર ના લેતા તો મને ઊંઘ ના આવત, સમજ્યા કે નહીં? પણ 11 વાગે આપણું વાઈફાઈ, બધા 3 વાઈફાઈ હતા, 3-3 બંધ થઈ ગયા. ઘરનું 1 વાઈફાઈ બંધ થઈ ગયું ને ક્લાસીસના પણ બંધ થઈ ગયા, કારણ કે લાઇટો જતી રહી હતી અમુક જગ્યાએ. એટલે આપણે આ ના છૂટકે બપોરે લેક્ચર લેવું પડ્યું. ચલો એક ક્વેશ્ચન ખાલી પૂછી દઉં છું, જોજો. કદના આધારે સાચો ચઢતો ક્રમ જણાવો. ચલો A B C અને D. ચલો ચેતાકોષ, સાંભરૂકનું ઈંડું, બેક્ટેરિયા. ચલો અહીંયા બેક્ટેરિયા, PPLO, માઇકોપ્લાઝમા. ચલો અહીંયા વાયરસ, PPLO, માઇકોપ્લાઝમા, બેક્ટેરિયા. ચલો અહીંયા વાયરસ, માઇકોપ્લાઝમા,
બેક્ટેરિયા અને પીપીએલઓ. બોલો બેટા. હા એ ફોર અમદાવાદ. ઓકે ભાઈ, કોઈ બી બોલે છે? ઓકે તો ચલો, તો તમે જોઈ શકો છો વાયરસ. અને મેં કોષ બોષ કીધું જ નથી અહીંયા, મેં કોષ એવો શબ્દ નથી વાપર્યો, ખાલી ચડતો ક્રમ. તો વાયરસ સૌથી નાનો, પીપીએલઓ એનથી મોટો, માઇક્રોપ્લાઝમા એનથી મોટો, બેક્ટેરિયા એનથી મોટો. તો આવા પ્રશ્નો પણ નીટમાં આવી જાય, બરાબર. તો જોયું, આખી થિયરી આવડતી હોય તો આ પ્રશ્ન તમે ક્રેક કરી શકો, નકર ના કરી શકો. બોલો ક્લિયર ને? ઓકે તો સારું, ચલો હવે લાસ્ટ એક સૂચના સાંભળી લો. આપણો ટેસ્ટ હશે ગુરુવારે, એમસીક્યુ પ્રકારનો, બરાબર. બીજી બધી સૂચના મેસેજમાં આપી દઈશ. નંબર બે, ચાર વિડીયો લેક્ચર પૂરા થયા આજના સાથે, તેનું હોમવર્ક એસાઇનમેન્ટ હું તમને હમણાં અડધો કલાકમાં જ સેન્ડ કરી દઉં છું. એના જવાબ લખી તમારે મને વોટ્સઅપ કરી દેવાના છે, પીડીએફ ફાઇલ બનાવીને. અને સાથે સાથે માઇક્રો ટેસ્ટ પણ હમણાં હું મૂકી દઉં છું અડધો કલાક પછી, એ તો તમારે તાત્કાલિક મને એના જવાબ મોકલી દેવાના છે. કાલે પાછું એઝ ઇટ ઇઝ બે લેક્ચર, સવારે 6 વાગે અને સવારે 11 વાગે, જે ટાઈમ સેટ થાય એ ટાઈમે જોડાઈ જવાનું. ઓકે સારું, કાલે મળીએ હવે.